રહેશે। ઈમેલ આઈડી એડ કર્યા પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે। તમારો પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે, પછી નેક્સ્ટ કરવાનું રહેશે। નેક્સ્ટ કર્યા પછી યસ આઈ એમ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। એગ્રી। તમારો બેકઅપ અહીં વેરીફાઈ થશે, અહીં ઓન કરવાનું રહેશે। બાય ડિફોલ્ટ ઓન જ હશે બધામાં। એક્સેપ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે। અહીં તમારો ફિંગરપ્રિન્ટ, ફેસ અને પાસવર્ડ સેટ કરી શકો છો આ મેથડથી। તમારે સેટ ન કરો તો અહીંથી સ્કીપ કરી શકો છો। કન્ટિન્યુ। મોર I agree. Okay Google. Okay Google, what's the weather tomorrow? Okay Google, set a time for 5 minutes. Hey Google, make a call. Hey Google, remind me to water my plants. વેરીફાઈ ડિવાઇસ આ એગ્રી કરવાનું રહેશે। નો થેન્ક્સ। અત્યારે હું સ્કીપ કરી દઉં છું લોગિન। હા તમે નેવિગેશન ટાઈપ સિલેક્ટ કરી શકો છો, બટન હોય તો બટન અને જેસ્ચર બી રાખી શકો છો। કરન્ટલી હું બટન સિલેક્ટ રાખું છું, નેક્સ્ટ કરું છું। મને ત્યાં ડિફરન્ટ રેકમેન્ડેશન આવે છે, તેમાં હું ગ્લેસ ફોર Realme ઓફ કરી દઉં છું। ફોટો અપડેટ ઓન રાખું છું। ગ્લોબલ સર્ચ ને પર્સનલાઇઝ સર્ચ ઓન રાખું છું। ડન। ત્યાં મને લિસ્ટમાં લોકપ્રિય એપ આપે છે, તે હું બધી લિસ્ટ સિલેક્ટ કરી દઉં છું, જેથી મને નેક્સ્ટ ટાઈમ ઇન્સ્ટોલ માટે પૂછે નહીં। ટેલિગ્રામ સિલેક્ટ રાખું છું, હું અહીંથી ઇન્સ્ટોલ કરી શકીશ એપ। હવે મારો ડિવાઇસ સ્ટાર્ટ થઈ ગયો છે, ગેટ સ્ટાર્ટેડ। એપ માર્કેટ છે Realme નું, સ્કીપ કરી દઉં છું અત્યારે। તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો, જે એક્સ્ટ્રા તમારામાં બાય ડિફોલ્ટ ઇન્સ્ટોલ છે તે મોજ એપ છે તે બી અનઇન્સ્ટોલ કરી દઉં છું। ઘણી બધી એપ બાય ડિફોલ્ટ ઇન્સ્ટોલ થયેલી આપે છે Realme વાળા। વોટ એવું છે જે ત્યાં બધી હું રિમૂવ કરી શકું છું। સિલેક્ટ કરવાનું છે તમારે હોલ્ડ કરી, ક્લોઝ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, થી હું રિમૂવ કરી શકીશ વોટ એપ્સ। તે રીતે તમે વોટ ગેમ્સ બી રિમૂવ કરી શકો છો અહીંથી। નેક્સ્ટ તમારે રેકમેન્ડેડ એપ રિમૂવ કરવા માટે સેટિંગમાં જવાનું રહેશે। સેટિંગમાં જઈને રેકમેન્ડેડ ટાઈપ કરવાનું રહેશે। यहाँ फर्स्ट ऑप्शन गेट रेकमेंडेशन है, ત્યાં ક્લિક કરીને गेट रेकमेंडेशन में જવાનું છે, ત્યાંથી ઓફ કરી શકો છો। નેક્સ્ટ ફીચર છે જે સ્વિચ ઓફ કર્યા પછી લોક સ્ક્રીનમાં જે આવે છે તમારે ગ્લેસ ફોર Realme, તમે ડિફરન્ટ વોલપેપર જોઈ શકો છો। આ તમારે ઓફ બી કરવું હોય તો કરી શકો છો। તેના માટે સૌપ્રથમ તમારે સેટિંગમાં જવાનું રહેશે। સેટિંગમાં ગયા પછી સર્ચ મારવાનું રહેશે ગ્લેસ ફોર Realme માં જવાનું છે। તેના પછી અહીં ટર્ન ઓન છે તે ઓફ કરી દેવાનું રહેશે।
સ્ક્રીન ઓફ કર્યા પછી જ્યારે ઓન કરશો ત્યારે ગ્લેસ ફોર Realme સ્વાઇપ નહીં થાય. હવે આપણે કેમેરા ફીચર્સની વાત કરીએ તો કેમેરો Realme વાળા 200 મેગાપિક્સલ આપે છે. ત્યાં હું કન્ટિન્યુ કરું છું. કેમેરા ફીચર્સની વાત કરીએ તો Realme 200 મેગાપિક્સલનો કેમેરો આપે છે. તમે જોઈ શકો છો અહીં ટોપમાં 200 મેગાપિક્સલ. તેને ઓન કર્યા પછી તમે સેટ કરી શકો છો 200 અને 50 મેગાપિક્સલનો. અત્યારે મેં 200 મેગાપિક્સલ સેટ કર્યો છે. તમે રિઝલ્ટ જોઈ શકો છો. અહીંથી તમે બ્રાઇટનેસ ઇન્ક્રીઝ ડિક્રીઝ કરી શકો છો. ફોટો ઓપ્શનમાં જયા પછી તમે 200 મેગાપિક્સલ 20x સુધી ઝૂમ કરી શકો છો. 200 મેગાપિક્સલના કેમેરાથી તમે 200 મેગાપિક્સલનું ફોટો કેપ્ચર કરી શકો છો અને અહીંયા 20x સુધી ઝૂમ થઈ શકે છે. વિડીયો ઓપ્શનમાં જ્યાં પછી તમે વિડીયોમાં 1080p 4K 720p 4K સુધી તમે વિડીયો રેકોર્ડ કરી શકો છો. ઝૂમ બી કરી શકો છો. તમે 10x સુધી ઝૂમ કરી શકો છો. ઓપ્શન નાઇટનો છે જે તમે નાઇટ મોડમાં યુઝ કરી શકો છો. ત્યાંથી તમે મોર ઓપ્શન બી આવે છે. ડિફરન્ટ તમે ચેન્જ કરી શકો છો. ઓપ્શનથી કલર ફિલ્ટર કરી શકો છો કેમેરાનું. તેના પછી નેક્સ્ટ ઓપ્શન છે સ્ટ્રીટનો, જે તમે ઝૂમ ફીચર્સથી યુઝ કરી શકો છો. ફોટો ઝૂમ ઓન અને ઓફ કરી શકો છો. ત્યાંથી ફિલ્ટર બી તમે કરી શકો છો. સુધી ઝૂમ કરી શકો છો. 230 mm સુધી ઝૂમ કરી શકો છો કેમેરા. ડિફરન્ટ ઓપ્શન તમે જોઈ શકો છો.